કેમ છો બાળ મિત્રો, મજામાં ને? આજે હું તમને એક સરસ મજાની વાર્તા કરવાની છું. વાર્તાનું નામ છે તોફાની હાથી. એક ગામ પાસે એક સરસ મજાનું જંગલ હતું, લીલું છમ જંગલ. તેમાં ઘણા બધા વૃક્ષો હતા, નદીઓ હતી, પર્વતો હતા, અને જંગલ હોય એટલે પ્રાણીઓ તો હોય જ. જંગલમાં કેવા પ્રાણીઓ રહે તમને ખબર છે ને? વાઘ, સિંહ, ચિત્તો, હરણ, સસલા અને હાથી. હા, આજની આપણી વાર્તાનો મુખ્ય પાત્ર છે હાથી. પણ આ હાથી ખૂબ તોફાની હતો, ખૂબ રમતિયાળ હતો. તે બીજા પ્રાણીઓને ખૂબ હેરાન પરેશાન કરતો હતો. તે પોતાની સૂંઢ વડે ઝાડની ડાળીઓ અને પાંદડા તોડી નાખતો હતો. નાના પ્રાણીઓની તો પાછળ દોડતો હતો. ક્યારેક પોતાની સૂંઢમાં પાણી ભરી અને બીજાને ભીંજવી દેતો હતો. તેના આ તોફાનોથી બધા પ્રાણીઓ ખૂબ કંટાળી ગયા હતા. એક દિવસ જંગલમાં બધા પ્રાણીઓએ ભેગા થઈને સભા ભરી, એક મીટિંગ બોલાવી, જેમાં આ હાથીને કેમ સીધો કરવો તેની ચર્ચા કરવા પ્રાણીઓ ભેગા થયા. ભેગા તો થયા, પણ આવા તોફાની હાથીને કેમ કાબૂમાં કરવો તેનો રસ્તો કોઈને ન મળે. બધા વિચારમાં પડી ગયા, કારણ કે બધા હાથીથી ગભરાતા હતા, ડરતા હતા. બધા વિચાર જ કરતા હતા ત્યાં એક ઝીણો અવાજ આવ્યો, હું હાથીને સીધો કરીશ. બધા આમથી તેમ જોવા લાગ્યા, કોઈને કોઈ દેખાયું નહીં. ત્યારે ચાલાક શિયાળે નીચે જમીન પર નજર કરી. તો બાળકો, તમને આશ્ચર્ય થશે, એક નાનકડા કીડીબેન હતા. આ કીડીબેન બોલ્યા, હું હાથીને પાઠ ભણાવીશ. આ સાંભળીને સભામાં બધા હસવા લાગ્યા. અરે કીડીબેન, અમારા જેવા મોટા મોટા હિંમત નથી કરતા, અને તમે શું પાઠ ભણાવશો? કીડીએ કહ્યું, મને એક મોકો આપો, પછી મને કહેજો. આ વાત ઉપર જંગલના બધા પ્રાણીઓ સહમત થઈ ગયા, માની ગયા, અને કીડીને આ કામ સોંપવામાં આવ્યું. બીજે દિવસે સવારે જ્યારે આપણો તોફાની અને રમતિયાળ હાથી એક ઝાડ નીચે આરામથી સૂતો હતો, ત્યારે કીડી બહેન તો તૈયારીઓમાં લાગી ગયા હતા. તેણે પોતાની બધી બહેનપણીઓને ભેગી કરી લીધી અને બધાને કામ સોંપી દીધું. અને હવે તમને આશ્ચર્ય થતું હશે ને કે આ બધા શું કરવાના છે. ચાલો આપણે એના તરફ જ આગળ વધીએ છીએ. જ્યારે હાથી સૂતો હતો તો બધી કીડીઓ એક હાર બંધ કતારબદ્ધ રીતે ધીમે ધીમે હાથી પાસે પહોંચી ગઈ. કોઈ હાથીના પગ ઉપર ચડી ગઈ, કોઈ તેની પૂંછડી ઉપર, અને કોઈ તેના પેટ ઉપર. અને જે કીડીએ તેને પાઠ ભણાવવાની જવાબદારી લીધી હતી તે કીડી તેની બહેનપણીઓને લઈને હાથીના મોટા સુપડા જેવા કાનમાં અંદર ઘૂસી ગઈ અને હાથીના કાનમાં જોર જોરથી ચટકા ભરવાનું શરૂ કર્યું. અને આંસુ, હાથી તો સફાળો બેઠો થઈ ગયો. તેના કાનમાં ખૂબ બળતરા થવા લાગી. તેણે ચીસા ચીસ કરી મૂકી, અરે મને કોઈ બચાવો, અરે મને બચાવો, આ મારા કાનમાં શું થઈ રહ્યું છે. તેણે પોતાના સુપડા જેવા મોટા કાન આમથી તેમ વીંઝવા માંડ્યા અને કીડીને બહાર કાઢવાની કોશિશ કરી. પણ કીડીઓએ તો મજબૂતાઈથી એનો કાન પકડી લીધો હતો અને કોઈ હિસાબે છોડવા તૈયાર નહોતી. હાથી બિચારો દુઃખથી ચીસો પાડતો હતો. પછી આખરે હાર માનીને તે બોલ્યો, અરે તમે મને એક વાત તો કરો, તમે શા માટે મને આ રીતે સજા આપી રહ્યા છો? મારી ભૂલ શું છે? ત્યારે કીડી બહેન બોલ્યા, હાથી ભાઈ, હવે ખબર પડી ને, કોઈને વગર કારણે હેરાન કરીએ તો કેવું થાય? આજ પછી તમે કોઈને કારણ વગર પરેશાન કરશો? હાથીભાઈ બોલ્યા, અરે કીડી બહેન, મારી બહુ ભૂલ થઈ, આજ પછી હું કોઈને હેરાન નહીં કરું. શું તમે કોઈ નિર્દોષ અને નાના પ્રાણીને ગભરાવશો? અરે ના ના કીડી બેન, મેં કાન પકડ્યા, આજ પછી હું એવું નહીં કરું. આ સાંભળીને કીડી કાનમાંથી બહાર આવી અને હાથીને છોડી દીધો. તો બાળમિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? મજા આવી ને? તમારા મિત્રો અને ભાઈ બહેનને પણ આ વાર્તા સંભળાવજો અને વિચાર કરજો, આ હાથી કરતો તો એવું આપણાથી કરાય? આવજો.